મારા સુખ દુઃખ ના સંગાતી મારા સુખ દુઃખ ના સંગાતી મારા વેલા વેલાના વ્યામાં મારા વેલા વેલાના વ્યામાં મારા ગુણગાજી જીવી મારા વેલા વેલાનો મારો હાલ પાયાનો સાજી મારો હાલ પાયાનો સાજી મારો દેહ દેહનો સંગાતી મારો દેહ દેહનો મારો ઘડી દો માયા મિલતી નહીં માયા મિલતી નહીં ઓય મારી હવલની જોજે જગતની માયા માયા ન મિલતી હો મારા બાપ ભૂલકેની જીવી મારી માં ભૂલકેની ભમર તપસ્યાઓની જીવી મારા બાપ જોજે જગતની માતા કેસર મારી નાખ કે ભાઈઓ રૂઠે ભાઈઓ વિના સિવાય હગુ રૂઠે હગા વિના સિવાય પણ દેવી રૂઠે દેવી વિના નો સિવાય મારી નાથ તું રૂઠી દાસમાં મજી દેવી તું રૂઠી દાસમાં મજી આખરી યાદો લાજી હા તારી શિવાય યાદ જા માંગલી તારી શિવાય બલા બાપા હા મગજી તારી સિવાય અમારું કોઈ નથી અને તારી સિવાય અમારું રસોડાનું બાવલું કોણ ચાલે તેથી મારી હમણાં અમર બોલી પાડી મારી ના સાંભળો સાંભળો મારી વસ્તી હું બાપ ધનકાની જીવીના દરબારી શીખાઈ મારી અમર બોલ્યું અમર વ્યવહાર કે એકદીના સમય મારી વચ્ચે મારી હમો વિશ્વાસ રાખે અંદર વિશ્વાસી વચ્ચેનો તો ક્ષેત્રમાં ઉભી થાવ ને એ તો વનનું લાકડું બની હું દાદા દુર્ગાની જેવી હરકી જાઉં હો
ગાજી અમર બોલ્યું પડે બેટા એ આ દરવાજે જગ્યાની માતા મારો કલ્યો છે ને આ કલ્યો તું હવા વેચની નાગણી હું હકદરી બેસી છું હો હા મારી હામો વિશ્વાસ રાખો મારી હામો ભાવ રાખો અને મને લંકાની જીવીને મને દાદા સત્તાની મને દાદા ખોલાની જીવીને મને ટપોરો મારો મને દાદા રણછોડજી જીવીને મને ટપોરો મારો મારી વસ્તી લેટીના સમય ખાલી કરીએ હું હકદરી નાગણી બની આમ તો હવા વેચની નાગણી બની સેવતર ફર્યું નો માંડી જામને તો મને દાદા રણછોડજી જેવી દાદા ખોલાની જેવી ખોલ છોડી જાય હરિનાથ એ જગતની માતા મરાના બાંધા બંધ જોયા હતા એ હકદરી છે હા હા લાવો મરીનાથ આજા જગ્યાની માતા હું આપની કમાઈનું ખાવા ઉતરી સવો અને આજ મને લુણકાની જીવીને જગ્યાની માતા હારા ચંદીનું મળતું બતાવો હું દાદા રણછોડજી જેવી દાદા ખોરાની જેવી આવી જગ્યાની મધ્ય એકદીના સમયે જો મરાના બંધ દોડની પાસે પડી જાવ એ તો હકદરીના નામનો સાડીઓ બાંધી દેજો કે આવી જગ્યાની મતલબ કોઈ લાગ્યો લાગ માંડે કોઈ ભાગ્યો ભાગ માંગે અને મને લુણકાની જેવી મને સંકલ્પના શોખની જેવી મને વળી બેસીને કોઈ ટકોરો મારે એટલીના સમય બાપ તો લાગ્યો લાગ માંડે પહેલો પોલ બીજો પોલ અને ત્રીજા પોલે તો એના પેટની માલપા તો કુકડા ન બોલાવું ને આ દરબારની બજારની માલપા એ તો જગતની માલપા મને ભૂગલી પાવેલા ભેખની જેવી બધી બેસીને કોઈ પડી જાય વો પર કુંડિયા મારી ભોજ કિનારે
ભાખરી તો ભણાવને ખોરાની કમળી આવી અમને ભીગાની મારા બાપ ખોલ્યા છે તો બોલો માનો કે મારી મારા નંબરના ભાગલે આવી એ હા હું દુર્ગાની જેવી આવી હો મને ખોલ્યા મારી આમાં વિશ્વાસ રાખ્યું આવી અને આપણે દરબારની જગ્યાની મારી વસ્તી મને સપોરો મારે મને હાલ છે અને હવા વેચી નાગણી બની તો મારા ખોડિયાની વસ્તી માહે મારા ખોડિયા માહે જો હાલી નોંધ કરું ને તો તમે હળવળીને ફોન કરી જાય લાખલો એક હતો અને એક લાખલાના વિનોહો લાખલા રસાવામડી નાજ મારી હામો વિશ્વાસ રાખો અને અયોધ્યા જેવું ધામ રસાવ્યું તો અયોધ્યા જેવું ધામ રહેતું મેરી અંદર રેગલી ધામને એ બધો જગતની માતા મને લાખલા રસોથી કિન્ને ખોજ જાગી જાય મારા બાપ લડશો ને કીધું કે મને રોજે હો એ જગતની માતા હું અદાર છું મારી વસ્તી અદાર છે મારા બાપ રણછોડની જીવી મારા બાપ લાખાની જીવી મારા બાપ જીવાની જીવી મારા બાપ હામદની જીવી જોજે મને શેતરતી નહીં અને જેથી એક અમર બોલી પાડી સાંભળ મારા રણછોડજી સાંભળ મારા ખોરા સાંભળ અમને જગ્યાની મતમાં એ નવી જૂનીનો એક સૂર બનાવી અને દરવાની જગ્યાની મતમાં તો 52 ગંદનો વાવતો ન ફરકાવી દઉં ને તો તમને બધા લુણકાની જમીને ખોજ ફરી જાય
કહે છે કે દેવી એમ નામ ન મળે. આ દેવી કોઈને એમ નામ ન મળે ભલામણા. દેવી હાથું થઈ અને ભમત તપસ્યાઓ કરવી પડે. દેવી હાથું થઈ અને સગેની માતા મારી નાચ. દેવીના દુઃખની માતા દુખાવવું પડે. દેવીના રંગની માતા રંગાવવું પડે. ભલા મારા જગતની માતા વિચાર તો કરો કોક નહીં એક વાર દેવી મળે. મારા બાપ ખોડા ને મારા બાપ રણછોડ ને જોવો તો ખરા જગ્યાની માતા બબે વાર દેવી મળે. આહા એ બે વાર દેવી મળી. એની ભગતી કેવી હશે, એની સેવા કેવી હશે. આહા મારા ખોડિયા વિશ્વાસ મારી માથે વિશ્વાસ અને એક દિના સમયે આ દરબારની સિંગરની માથે એક દિના સમયે એ ચાર સિંગરની માથે એક બસકો હોય મારી નાતા સિંગરની માથે બબે બસકા એક બનાવી અને એક દિના સમયે નવો જૂનો એક સૂર બનાવી અને એક દિના સમય તો 52 ઘરનો વાવતો ન સરાવી તમને એ તો જગતની મારી મને દાદા રણછોડજી જેવી દાદા ખોરાજી જેવીના કોચ પડી જાય હો. બાબુ જગતની માતા કહે છે કે દેવી આમાં વિશ્વાસ હોય દેવી આવે હો પણ વિશ્વાસ હોય ભાઈ. જગતની માતા વિશ્વાસ છે ને દેવી છે. એક દિના સમજે મારા બાપ દાદા હંને બધાની માતા એક દિના સમય મારી માં જોઈને વિશ્વાસ હતો મારી દેવી આવે. મારા બાપ રણકાને ટપોરો મળે ચાગે તેની દેવી જ્યાં ટપોરો માર્યો ને આવી હો કે કદાચ આપણે દરબારની જગ્યાએ મતલબ મારી વસ્તી મને ટપોરો મારે, મને હવા વેચની નાગરને ટપોરો મારે અને બેટા જો આ દરબારની બજારની મારી પાસે હવા વેચની નાગરી બની અને તો શેરતર ફર્યું ન માન્યું ને તો સગીની મારી મને દાદા રણછોડજી દેવી દાદા ખોલાજી દેવીને કોઈ કરી જાય. જગતમાં કશું એટલે માયાનો ખાધો પડે તો માયાનો ખાધો પીડાય.
પણ જો વસ્તીનો ખાડો પડે વસ્તીનો ખાડો ન પીરાય છે બાપુ. અમારા ખોલા બાપા જયારે દેવીનો બસરો લઈને આવ્યા દેવીને રસ્તો મેડમ મારી જગ્યાની બાપા તારે કેવું હોય તો મને ખોલાને કહી દેજે, મને રણછોડિયાને કહી દેજે, પણ મારી વસ્તીની માતા જોજે. જગતની માતા મારી વસ્તીની માતા તારે કહેવાય નહીં. તારે મારવો હોય તો મને મારી દેજે, પણ મારી વસ્તીની માતા તારે માણા મરાય. કારણ કે મારે માયા નથી જોતી, મને ધન દોલત નથી જોતા, મારી વસ્તી મૂડી છે, મારી વસ્તી છે. મારી વસ્તીને જગતની માતા નો ધારી મેડિસમાં હો કે અમર બોલ્યું પડતી નવી સૂચનો એક સૂર બનાવી અને જગતની માતા તો મીણ્યા મોતીડાની ભાજુ ન પાડી દઉં ને એ તો જગતની માતા મને દાદા રસોથી દેવીને ખોજું કરી જાય. કે બધા મારા ખોરા તું કેસો ને વસ્તી મારી છે એ આ વસ્તી તારી નથી, આ વસ્તી તો મારા લાખલા ગરીબની છે હો. હા હા આ વસ્તીને તે નથી માંગી, આ વસ્તીને તો મારા લાખલા એ માંગે છે. કારણ કે મારો લાખલો અધિકારી મેં તો ઉભો મારા પગ ધોયા છે. કારણ કે મારી ના જગ્યાની મેં તો વાહે કોઈ ન હોય ને તેથી દેવી સામે વળતો આવે. આ નવ લોકો મજૂરો તો હતા દેવીનો બનાવ્યો, પણ ખાલી દેવીની ફેક્ટરી અને દેવીની ફેક્ટરીએ માથું રાખી મારો બાપ લાખલો હોય છે. આહુડે ગયો તો મરી ના મારી માં ધોઈ ગયા માંડ્યા તેની બે દીધા હતા. મારી માં ધોઈ ગયા માંડ્યા તેની બે દીધા હતા સહન ને બહન. અને હસી મેં તો મારા બાપ લાખલા એ માંડ્યા ને તેની ભલામણ એક નહીં બે નહીં સાત દીધી આપ્યા. હા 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 ભલામણ જગતની મારી પાસે ચોક એમ કે મારી દેવીએ મને ન આપ્યું, પણ ભલામણ દેવી પાસે માંગતા આવડવું જોઈએ. હા જય બાપુ દેવી પાસે માંગતા આવડવું જોઈએ. દેવી આપે, દેવી આવે, દેવી આપે ભલામણા. અને હસી મેં તો જોવો તો ખરો એટલે વસ્તીના તો કામ કર્યા, પણ આ ગામની બધાની મતલબ ગામના માણસોના કામ કર્યા. કેદીના સમય મારી વસ્તી માંગે એને તો આપું, પણ ગામના માણસો એના સમય મારી દુર્ગાની દેવી આમાં વિશ્વાસ રાખે અને ગામને ન આપું ને તો મને દુર્ગાની દેવીના ખોટું બાપ લાખાની ઓછી બોલી અને ભલા દેવીની પેટની માથે માથું રાખી દા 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 દા
ઓછા હુલે દેવીના પગ પલાળ્યા કે મળી જોજે હું લખન તો મારું કોઈ નથી એટલે અમર બોલ્યું કરી બેટા એક દઉં બે દઉં તો વિજયની મતદાતા કદમના તો સાક્ષાત ઓલા રામ લક્ષ્મણ ભરત ને શત્રુઘ્ન જોઈને તો શાદની જોડી ન બોલાવું તો વિજયની મતદાતા એકના સમયે મને લાખ લાખ રૂપિયા દેવીને ખર્ચું કરે મારા બાપ રત્ના મારા બાપ પર્વત મારા બાપ સોતા મારા બાપ ગોપાલી એ સાલ ભાઈઓની અમર જોડી બનાવી ઓ કે સુખ થાય સુખનો પાલ્યો થાય અને આ સકેની મત પર ચાર ભાઈઓનો ભાવ તૂટવા દઉં ને તો મને રૂંગેલી જેવી મને દાદા સકેની જેવી ખોજ પડી જાય હો અમારા દેવી પૂજન સમાજની માતા જોવો ને એક ભાઈ દેવીનો પૂજા કરતો હોય અને બીજો ગામના સીમાડે બેઠો હોય રીહામણા લઈને કે ઓલો દેવીનો પૂજા કરે ના મારે નો સવાય પણ આ ગરબાની જગ્યાની માતા જોવો તો ખરા મારા બાપ અમારા લાખા બાપાએ જગ્યાની માતા માંગ્યું તો દેવી પાસે વસ્તી માંગી અને ચાર ભાઈનો ભાવ માંગ્યો મારા બાપ રત્ના મારા બાપ મારા બાપ સોસા મારા બાપ ગોપા આ ચાર ભાઈઓની જોડી માંગી દીધી દેવીને કીધું આ ચાર ભાઈનો ભાવ જીતવા ન દીધી અત્યારે જો તો ખોલો મારા બાપ કોણ દેવીનો પૂજા કરે કાંઈ ખબર ન પડે એ આ જગ્યાએ મારા દેવીનો ભાવ આ ભાઈનો ભાવ ખરેખર જોતા તરીકે ભાઈના ભાવને બતાવી દે મારા બાપ હા કે એકદીના સમયે મારી વસ્તી મને દુર્ગાની દેવી સામો વિશ્વાસ રાખો મને બાપ ખોડાની દેવી એકદીના સમય આપે મારા બાપ ખોડિયા પાસે આવીને જો આજકેની મેં તો વસ્તીનો ભાવ જીતવા દઉં ને એ તો મને હકલીને ખોટ પડી જાય बोखलाना आजा कवाजी पादव नागी मला बाप मुंगाजी मनी नाग जदी मला बाप बोखलाने हरकाયું આપી એ તદી જગામાં મારી માં આઈ જાને ટકોરો માજો એ ચાલુ હારું થાય જા મારા તો જગતની માતા બે હતા એને કાઈ નો છું અને અમારા દેવનો એક આ એને હરકાયું આપ્યું ને હરકવા આવ્યો અને અત્યારે મારી હકની સુઈ ગઈ એ જા ટકોરો માર્યો તો આવી હો કે રવા દે મારી જાને મને ટકોરો મારવા એકના સમય મારી વસ્તીનો હાલ્યો હરકવા નો પાલું ને એ તો મને લુંગાજી જેવીને ખોટ પડી જાય હો
મારી ગરીબ મારા બાપા લુલગાડી મારા બાપ લુલગાડી ન બોલું ભાઈ તારા ભાગ માય મારા બાપ આ જગ્યાની મહેમાનની વસ્તી નો આવડી છે કે માયા મેળી વેગળ નો જાશો એ તજી મારા બાપ ખોલા પાસે અમર ગોજ્યું પડતું સાંભળ મારા ખોલા સાંભળ મારા રસો જે સાંભળ એ આ જગ્યાની મધ્ય એકના સમયમાં હમો વિશ્વાસ લાય અને એકના સમય તો તારી વસ્તીની માયા મેળી જો વેગળ જાવ ને એ તો વનનું લાગવું બની અને મુરગાની દેવી વનમાં ઘર હળતી જાવ લાગ્યો લાલ મને બીજે આખી બીજી ગાઈમાં અંતરિયા દોડવાની જગ્યાની માથે અમલ બોલ્યું અમલ વ્યવહાર સાંભળો મળી ના મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માટે કોઈ ભાગ્યો ભાગ માંગે અને મને હુંકારી જેવીને ટપોરો મારે જો લાગ્યાને લાગ લેવા દઉં ને અને આ જગ્યાની માથે તો દોડવાનો સીમાનો સાંધવા દઉં ને એ તો મારી નાચની જેવી મને ભાણાની મારી ભાગ પાડી દે હો મારા બાપ ખોલા પાન બોલી હતી મારી હામો વિશ્વાસ લાય અને જગ્યાની મેં પણ નવી સુધીનો એક સુર બનાવું મારી હામો વિશ્વાસ લાય એક દિના સમય તો બોલી બીજી બોલી પાડું તો માંડી બીજી માંડું ને એ તો મારી નાચની જેવીનો સકમ સોર હું દાદા રૂલગાની જેવી બની જાવ
મરી ગયું વધાવું મરી ગોધારી જનું વધાવું મારા બાપ નું ગાજી મારા બાપ નું ગાજી મારી માનું ગીલા પોકાર ની મારી હકત ની મારી માનું ગીલા હા મારી ગાજ જગતમાં કે વાલા માના હતા એ વિદેશ ગયા ગાયાના પડ્યા ધુકા કોઈ હસરા હતા એ જગત મેલી ગયા કે એના પગલા પડ્યા મારા બાપ એ કોઈ દેવીના વાલા થયા હોય ને જગ્યાની મતબા દેવીને સાંભળે હોય એક જીના સમજે દુની જાતની જગ્યાની મતબા મારો બાપ ગરજી તો મધરાતના સમય મારો બાપ ગરજી ઓશિયારા હુલા મજી જીવી હકત લીલા પગમાં પાડે મજી જીવી રવાને એ રવાને મરી રવાને એ દિના તમે હું ગરજી તો ગરીબ જાઉં મને ગરજી ની ભાઈ મરી વસ્તી ગરીબ છે દુની જાતની જગ્યાની મતબા રોજ મરી ગરજી ની વસ્તીની માયા મેરી લેતો જાય મરી હકત લે અને જજી દુની જાતની જગ્યાની મતબા જેમ ઝાલા હાની બધાની મતબા મારા બાપ મુલગા પાસે ગઈ હતી ને હા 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 એમ મારા બાપ ગરજી પાસે જઈને ઉભી રહી નવાજે મારા ગરજીના મને ઓછા હતો થોડો મારના બેટા એક દિના સમજે તો દુની જાતની જગ્યાની મતબા મારા ગરજીની વસ્તી ધોવે મારી વસ્તી વસાવું આહુડું પડે અને એક દિના સમજો વસાવ આહુડાનો તો હિસાબ લેતી પાસે ભરી જાવ ને એ તો મને હા કર્યા તો દઈ જીની મને હા કરીને પહોંચ્યું પડી જા આદતની ઢોળના ગયા બોલા દાદા દુર્ગાજી જીવી લે મારા દાદા ગગજી જીવી મારા સાહણિયા કુલની મત છે મારા સાહણિયા કુલને જે રાગ હજમાં વાલો મારા બાપ છે કદાચ અમારા સાહણિયા કુલની મત કદાચ રાગ ન આવે મારા બાપ અમારા સાહણિયા કુલને આત્માને શાંતિ ન મળે એવી મારી વડી બેસીનો રાગ જ્યારે શંકરપુરના શોકની મજબા જ્યારે મુગલો પતન જ્યારે એ મારી માં વડી બેસીના કુકડાનું ભોજન કરી ગયો અને તેથી જગ્યાની મજબા મારી મુંગલી પાવે જ્યારે રજન કરી અને મારી બેસીને હાથ કીધો મારી નાખ પણ કુકડિયા તારા ભોજન કર્યા